વેલકમ ટુ સ્કિલ ઇન્ડિયા ઇન્ટરનેશનલ એકેડમિયા. હું પરાગ દવે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ગુજરાત સ્ટેટમાં ફરજ બજાવું છું અને હું પીએચડી ઇન ઇંગ્લિશ વીર નંબર સાઉથ ગુજરાત સ્ટેટ યુનિવર્સિટી સાથે ડિપાર્ટમેન્ટ ઓફ ઇંગ્લિશમાં કરું છું. મેં મારા 23 વર્ષના પોલીસ ડિપાર્ટમેન્ટના સમય દરમિયાન મારી જોબ સાથે સાથે મેં માસ્ટર ડિગ્રી, મારી એમફિલ ડિગ્રી અને મારી પીએચડી ડિગ્રી અને એની બધી એન્ટ્રન્સ ટેસ્ટ અને સાથે સાથે મેં હમણાં ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ GSET 2021 પણ ક્વોલિફાય કરી છે અને મેં મારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની સ્પેશિયલ કોમ્પિટિશન એક્ઝામ પણ સારી રીતે ઉત્તીર્ણ કરી છે. હું અહીંયા મારા વિશે આપને વાત કરવા નથી આવ્યો. હું તમને કે જે વિદ્યાર્થી છે, જે શાળાઓમાં, હાયર સેકન્ડરીમાં, કોલેજીસ, યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે અને જેને અભ્યાસમાં ઇન્ટરેસ્ટ નથી રહેતો, અભ્યાસમાં યાદ નથી રહેતું અને સાથે સાથે જેણે અભ્યાસ પૂર્ણ કર્યો છે અને જે લોકો કોમ્પિટિશન એક્ઝામ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, તેવા ગોલ ઓરિએન્ટેડ એક જ મિશન માટે કામ કરનાર કેન્ડિડેટ્સ માટે પણ આ ખૂબ જ ઉપયોગી એવો મારો આ ટૂંકો વિડીયો સંદેશ છે. તો આઈ રિક્વેસ્ટ ઓલ ટુ વોચ ઇટ, લિસન ટુ ઇટ કેરફુલી. મિત્રો, તમે કોઈ દિવસ એ વિચાર કર્યો છે કે આપણા માઇન્ડમાં, આપણા બ્રેઇનમાં કેટલા નર્વ્સ, ન્યુરોન્સ હોય છે અને આપણા માનવ શરીરમાં માઇન્ડ એટલે કે સોફ્ટવેર, બોડી એટલે કે હાર્ડવેર અને આપણો સોલ એટલે કે આત્મા કે જે પાવરનું કામ કરે છે. આ ત્રણેય માં આપણી લર્નિંગ પ્રોસેસ થતી હોય છે. તો આપણે વિશે કોઈ દિવસ વિચાર્યું નથી કે આપણી કોઈ શૈક્ષણિક ટેક્સ્ટ બુક કે સિલેબસમાં પણ આનો કોઈ ઉલ્લેખ નથી. તો હવે આ સમય આવી ગયો છે, કેમ કે ભારત દેશમાં, દુનિયામાં ઘણા વિદ્યાર્થીઓ સ્ટ્રેસ, ડિપ્રેશન, એન્ઝાઇટી અને સુસાઇડ પણ કરી લે છે. એમ કહેવાય છે આપણા ભારતમાં દર 55 મિનિટે ઘણા બધા વિદ્યાર્થીઓ સુસાઇડ કરી લે છે. તો આનું રીઝન શું છે? આનું રીઝન આપણો જે અભ્યાસ છે એની અંદર ઓછા પર્સન્ટેજ આવવા, ફેલ થવું, ધારા પ્રમાણે રિઝલ્ટ ન મળવું એનું મુખ્ય કારણ છે. અને સેકન્ડ છે કોમ્પિટિશન એક્ઝામ, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે છે, જે મોટા ભાગની ઓબ્જેક્ટિવ મોડ્સમાં હોય છે અને ક્લાસ 1ની એક્ઝામ ડિસ્ક્રિપ્ટિવ અને એનું ઓરલ ઇન્ટરવ્યૂ પણ થતા હોય છે. તો આપણું માઇન્ડ, આપણું બોડી અને આપણો સોલ, આત્મા, એ ત્રણેયનું કનેક્શન અને ત્રણેયને ટ્રેન કરવા બહુ જરૂરી છે. અને રિસર્ચે સાબિત કર્યું છે કે દરેક માણસમાં લર્નિંગ એબિલિટી છે, દરેકમાં ન્યુરોન્સ પૂરતા પ્રમાણમાં ભગવાને બનાવેલા હોય છે, પણ આપણે આપણા માઇન્ડને અનટ્રેન રાખેલ છે, આપણા બોડીને અનટ્રેન રાખેલ છે અને આપણા સોલ, સ્પિરિટને પણ અનટ્રેન રાખેલ છે. જેવી રીતે તમે તમારા બોડીને ટ્રેન ન કરો તો તમે ડીપ્સ કે પુલઅપ્સ પણ કરી શકતા નથી. તમે ટ્રેન કરો તો તમે પણ કરી શકો છો. ઇટ્સ સિમ્પલ. તો આવી જ રીતે આપણું લર્નિંગ પ્રોસેસ આપણી મેમરીનું છે. તો મેમરી માટે આપણે 3 લેવલ ઉપર કામ કરવાનું છે. ફર્સ્ટ, our mind level, second
બોડી લેવલ, એન્ડ થર્ડ સોલ પાવર. તો જ લર્નિંગ શક્ય છે. આ લર્નિંગને શક્ય બનાવવા માટે આપણે લર્નિંગનું સાયન્સ સમજવું પડશે. મને ઘણા બધા લોકો કહે છે કે મારી યાદશક્તિ સારી નથી, આઈ કેનોટ રિમેમ્બર થિંગ્સ, આઈ ફોરગેટ. તો હું એમને એ કહું છું કે તમે જ્યારે જન્મ્યા ત્યાંથી અત્યાર સુધીમાં તમને આ દુનિયાના કેટલા વ્યક્તિઓના નામ, એના ચહેરાની ઓળખ, કેટલા સ્થળ, પ્લેસીસ, એના નામ, એની ઓળખ, અને કેટલા પદાર્થ, ઓબ્જેક્ટ્સ, એના નામ, એની ઓળખ છે. તો એનું લિસ્ટ બનાવો. ઇટ વિલ બી અનએન્ડેડ લિસ્ટ. તો તમે ક્યારેય નહીં કહેતા કે મારામાં મેમરી નથી. આપણે બધું યાદ રાખી શકીએ છીએ. પણ તમે વિચાર્યું છે, હેવ યુ એવર થોટ ધેટ હાઉ હેવ યુ memorized, how have you learned these things? તો આજ આપણે આ વર્કશોપમાં શીખીશું કે તમે કોઈ પણ લર્નિંગ કેવી રીતે કર્યું છે. બાળક જ્યારે જન્મે છે ત્યારથી જ એની ભાષા એ કેવી રીતે શીખે છે. અભણ માણસ, ઇલિટરેટ પર્સન કેવી રીતે સમજી શકે છે, બોલી શકે છે. એ રીડિંગ અને રાઇટિંગ કરી શકતો નથી. બાળક પણ સમજી શકે છે, સાંભળી શકે છે અને બોલી શકે છે. એ રાઇટિંગ કે રીડિંગ કરી શકતો નથી, તો પણ એ કેપેબલ છે. તો આનું પાછળ શું છે? આની પાછળ આપણું નેચરલ લેંગ્વેજ એન્ડ લર્નિંગ એબિલિટી છે કે જે નેચરલ રીતે કામ કરે છે. તો આપણે આ રીતે જ એને નેચરલ મદદથી શીખવાનું છે. તો આપણે એનું જોશું. તો આપણે આ લર્નિંગ પ્રોસેસને, લર્નિંગ સાયન્સ સમજીને આપણે માઇન્ડ લેવલથી, બોડી લેવલથી એને ટ્રેન કરીશું. માઇન્ડ લેવલે આપણે મેમરી ટેકનિક્સ, ન્યુરો પ્લાસ્ટિસિટી, ન્યુરોલિંગ્વિસ્ટિક, અને બોડી લેવલે પણ આપણે ઓક્સિજન વધારવા માટે 3SRB, યોગા અને બ્રીથિંગ ટેકનિક્સ કરીશું. અને હું તમને ગેરંટી આપીશ કે તમારી માઇન્ડ અને બોડીની કેપેસિટી, લાઈફ ફોર્સ વધી જશે. અને તમને હું નવી ટેકનિક્સથી જે સ્ટુડન્ટ્સ છે ધોરણ 5 થી 12 સુધીના, ગ્રેજ્યુએશનથી યુનિવર્સિટીના, એને તમામ ટેક્સ્ટ બુકો, તમામ કન્સેપ્ટ્સ, તમામ સબ્જેક્ટ્સો કેવી રીતે કરવા, કેવી રીતે સહેલાઈથી યાદ રાખવા, એ હું પ્રેક્ટિકલી શીખવાડીશ. અને જે કોમ્પિટિશન એક્ઝામ આપે છે, જેનું એક જ મિશન છે કે જેને જીવનમાં કંઈક બનવાનું છે, તો સ્પર્ધાત્મક પરીક્ષા આપતા કેન્ડિડેટ્સ માટે પણ જનરલ નોલેજ, એના તમામ જાતના વિષય, કન્સેપ્ટ્સ, એ બધું આપણે એક સિમ્પલ ટેકનિકથી શીખીશું. અને આ કોઈ તમને હું મારું પોતાનું અંગત મંતવ્ય નથી રજૂ કરતો. આ એક રિસર્ચ આના ઉપર થયેલું છે. અને મેં પોતે પ્રેક્ટિકલી આઈ હેવ ટેસ્ટેડ ધ ફૂડ્સ એન્ડ આઈ હેવ ઓલ્સો ટોટ other students and other candidates and they have also got success. એ બધા જે ના પોતાની સક્સેસ મેળવી શકતા હતા, એમને સક્સેસ મળી છે. તો હું રિક્વેસ્ટ કરું છું, તમે નીચે આપેલી લિંક ક્લિક કરજો. એમાં તમને એક નાની બુકલેટ મળશે. એમાં આનું બધું વિવરણ મેં કરેલું છે. તો બેસ્ટ ઓફ લક એન્ડ આઈ એમ looking forward to see you all in upcoming workshop. Thank you.